સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. આપણે એક સેકન્ડ માટે વિચારવું પડે કે આ માછલી કોઈ દિવસ બોલતી હશે? માછલી બોલે, પણ મત્સ્ય નારાયણનું આખું એક મત્સ્ય પુરાણ છે. ગયા વખતે મેં મારા ગામમાં મત્સ્ય પુરાણ 3 કલાક માટે કર્યું હતું. એટલી સુંદર વાતો છે મત્સ્ય પુરાણમાં. મત્સ્યની વચ્ચે અને આ સત્યવ્રત નામા રાજાની વચ્ચે જે વાતો થઈને એને મત્સ્ય પુરાણ કહેવાય. એટલી ઉપદેશાત્મક વાતો છે, પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય એવી વાતો છે. આ સત્યવ્રત નામનો રાજા રાજર્ષિ હતો, જેનું રાજા જેવું જીવન ને ઋષિ જેવું જીવન છે ને રાજર્ષિ કહેવાય. હાથમાં અર્ઘ્ય લઈને સૂર્યને અર્ઘ્ય આપતો હતો, અને એ સૂર્યને અર્ઘ્ય આપવા ગયો તો એક નાની એવી માછલી આવી ગઈ અર્ઘ્યપાત્રમાં, કે મને અંદર ન પધરાવતા તમારા કમંડલમાં તમારા ઘરે લઈ જાઓ. એ માછલીને કમંડલમાં ઘરે લઈ ગયા સત્યવ્રત. ઘરે લઈ ગયા તો માછલી મોટી થઈ ગયા. તો રાજા હતો, રાજાએ બહુ મોટું તળાવ ગણાવડાવ્યું, તળાવમાં માછલીને પધરાવી. એક રાત થઈ કે તો 1.5 ફૂટ વધી ગઈ. સરોવરમાંથી નદીમાં પધરાવી, નદીની અંદરથી સમુદ્રમાં પધરાવી, પણ માછલી મોટી મોટી વિશાળ બની ગઈ. અને વાત માછલી વિશાળ બની ગઈ ત્યારે એ માછલીને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે તમે કોઈ સામાન્ય નથી, સાચું બોલો તમે કોણ છો? અને કહ્યું કે હું મત્સ્ય નારાયણ છું. આજથી 7મા દિવસે પૃથ્વી ડૂબી જશે, પૃથ્વી ડૂબી જશે, બધા ઉપર પાણી પાણી ફરી જશે. તમારે 7 ઋષિઓને લઈ, 4 વેદોને લઈ, જેટલા પણ અન્ન અને ઔષધિ છે એના બીજના બીજને લઈ એક હોડીમાં બેસી જાજો, અને વાસુકી નાગનું દોરડું બનાવી અને એ હોડી સાથે બાંધી દેજો. હું માછલીના રૂપમાં નારાયણ કહેવા આવીશ, અને મારા શિંગડામાં એ દોરી બાંધી દેજો. હું તમને દૂર લઈ જઈશ, અહીંયા પાણી ફરી જશે, આખો પ્રલય થઈ જશે, પાછી પૃથ્વી નવી ઉત્પન્ન થશે ને ત્યારે તમને છોડી જઈશ. અને એમ જ 7મા દિવસે પ્રલય થયો, પાણી ભરાઈ ગયું, 7 ઋષિઓને બેસાડ્યા, 4 વેદને બેસાડ્યા, જેટલું અન્ન ઔષધિ હતા એના બીજ રાખ્યા, વાસુકી નાગનું દોરડું તૈયાર રાખ્યું, ને માછલી આવી એના શિંગડામાં પધરાવી અને દૂર માછલીને લઈ ગયા. અને એ મત્સ્ય નારાયણ દૂર લઈ ગયા ત્યારે બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે પ્રભુ તમે મને આમાંથી બચાવ્યા, તમે કોઈ સામાન્ય નથી, હવે હું એક જ વાતે પૃથ્વીની રચના, પૃથ્વી પર જઈને મનુસૃષ્ટિને આગળ તો જ વધારું, તમે મને આત્મજ્ઞાન આપો. અને ભગવાન નારાયણે મત્સ્ય અવતારમાં આત્મજ્ઞાન આપ્યું અને રડતા રડતા સત્યવ્રતે ભગવાનની પ્રાર્થના કરી નાખી છે. પ્રતિબોધનાય તમ ત્વામહં દે વવારં વરેણ્યં પ્રપદ્યઈશં પ્રતિબોધનાય ચિંજ્યર્થ દીપે ભગવન વચો વરમ વરેણ્યમ. બધા દેવોમાં શ્રેષ્ઠ દેવ મને આત્મજ્ઞાન આપો, પ્રતિબોધનાય મને બોધ તો આપો. અને નારાયણ જે બોધ આપ્યો એ મત્સ્ય પુરાણ છે, આપણું વાંચવા જેવું છે. પણ ફરી નવી સૃષ્ટિનો આદેશ આપ્યો, ફરીથી સત્યવ્રતે નવી સૃષ્ટિ બનાવી, ફરી નારાયણ ઉત્પન્ન થયા, એની નાભીમાંથી ફરી કમળ ઉત્પન્ન થયું, એમાંથી પાછા બ્રહ્માજી ઉત્પન્ન થયા, મરીચી આદિ દેવો ઉત્પન્ન થયા, એમાં કશ્યપ થી ઉત્પન્ન થયા, અદિત્ય અને કશ્યપ થી 12 સૂર્યો ઉત્પન્ન થયા, એમાં વિવસ્વાન નામના સૂર્ય હતા, એના લગ્ન સંજ્ઞા દેવી સાથે થયા. અને આ સંજ્ઞા દેવી એટલે બીજા કોઈ નહીં, જેને આપણે રાંદલ તરીકે ઓળખીએ છીએ, એ જ સંજ્ઞા દેવી. એ વિવસ્વાન નામના સૂર્ય અને સંજ્ઞા દેવીના લગ્ન થયા. આમ તો પ્રહલાદની દીકરી હતી પ્રહલાદી, જેના લગ્ન વિશ્વકર્મા સાથે થયા, એનાથી 5 દીકરીઓ થઈ, રાગની, સંજ્ઞા, ધ્યો, વાષ્ટી અને પ્રભા. એમાં સંજ્ઞાને લગ્ન કરવા ન હતા, ખૂબ આગ્રહ કર્યો કે ના ના લગ્ન તો કરવા જ પડશે. છેલ્લે લગ્ન માટે તૈયાર થયા, પણ કોઈ યોગી સાથે લગ્ન કરીશ, અને યોગી સાથે લગ્ન કરવા માટે સૂર્ય સાથે લગ્ન થયા. પણ સૂર્યનું તેજ એટલું બધું પ્રભાવશાળી હતું કે સૂર્યનું તેજ સહન ન કરી શકતા માતાજી. 3 સંતાનો થયા. પહેલું જે સંતાન થયું એ યમ અને યમી થયા, જોડકા થયા બંને.
યમ ભગવાન ને યમુના મહારાણી છે, સંગના દેવી રાંદલ માતાજીના સંતાનો છે, બે જોડકા ઉત્પન્ન થયા. એના પછી એક દીકરો થયો અને એ દીકરો બીજો કોઈ નહીં, શ્રાદ્ધ દેવ મનુ થયો, જેનાથી આખો સૂર્યવંશ ચાલ્યો. એ સૂર્યવંશમાં મારા રામ પધાર્યા છે. સૂર્યવંશની હવે કથા આવવાની છે. એટલે પહેલેથી સ્ટાર્ટ કર્યું કે સ્ટાર્ટ ક્યાંથી થયું છે, તો કે સૂર્યદેવથી ચાલુ થયું. એ શ્રાદ્ધ દેવ મનુ થયા, આ ત્રણેય બાળકો થયા, પણ સૂર્યના તેજને સહન ન કરી શક્યા. માતાજીને પણ તેજસ્વી બનવું હતું. સંગના દેવીએ પોતાનો જ પડછાયો, પોતાની છાયા, એ છાયામાં પ્રાણ પૂરી દીધો અને એ જતા રહ્યા પિતાજીના ઘરે. પિતાજીને કહે કે મારે સૌથી વધારે સશક્ત બનવું છે, મારે તપસ્વી બનવું છે, મારે શું કરવું? ત્યારે પિતાજી કહે કે દીકરી, જો તપસ્વી બનવું હોય તો તપ કરવા જતી રહે તામસા નદીના કિનારે. મેરુ પર્વતની ઉત્તર દિશામાં જા, ત્યાં ધનુષ આકારનો કુરુ લોક છે, ત્યાં જઈને તપ કર. દીકરી જતી રહી સંગના દેવી, કોઈ ખલેલ ન પહોંચાડે તપમાં. એટલે ઘોડી બની એક પગ ઊંચો રાખીને તપ કરતા હતા સંગના દેવી. અહીંયા પોતાની છાયા રાખતા ગયા. એ છાયા, એ પડછાયામાં પણ ત્રણ સંતાનો થયા. પેલો દીકરો થયો એ શનિ થયો. છાયા માર્તંડ સંભૂતમ તન નમામિ શનેશ્ચરમ. પેલા વેલા શનિ થયા. જે બીજા દીકરા થયા એ સાવરણી થયા. સાવરણી સૂર્ય તનયો યો મનુ કથ્યતે અષ્ટમઃ. જે આઠમો મનુ થવાનું છે સાવરણી, એ સાવરણી નામનો બીજો પુત્ર થયો. અને ત્રીજી દીકરી થઈ તાપ્તી નામની દીકરી, જે તાપી નામની નદી સુરતમાં વહે છે. આ સુરતનું નામ સુરત નહીં, સૂર્યપુર હતું, એ રાજધાની હતી સૂર્યનારાયણની. અને એ સૂર્યનારાયણે એક દિવસ યમની વચ્ચે અને શનિની વચ્ચે ઝઘડો થયો. એવો ઝઘડો થયો કે વાત ન પૂછો. એમાં માને ફરિયાદ કરી શનિ, એટલે એ સમયે શ્રાપ આપ્યો માએ આ છાયાએ કે તે મારા દીકરાને પગ માર્યો, જા યમ તારો પગ જમીન ઉપર પડે. માં કોઈ દિવસ શ્રાપ ન આપે. આ વાત જ્યારે સૂર્યને ખબર પડી કે ક્વચિદપી કુમાતા ન ભવતી, કુપુત્રો જાયેત, માતા કુમાતા ન થાય, પુત્ર કુપુત્ર થાય. કહ્યું સાચું બોલો, તમે માં હોય નહીં, માં હોય તો શ્રાપ ન આપે. હું શ્રાપ આપું કે તમે સાચું બોલો? ત્યારે બોલી ગયા કે હું તો એની છાયા છું, સંજ્ઞા તો પિતાના ઘરે જતી રહી. સૂર્ય મનાવા ગયા વિશ્વકર્માને ત્યાં. વિશ્વકર્મા કહે કે ભાઈ, એ તમારાથી રીસાણા નથી, તમારું તેજ સહન નહોતા કરી શકતા. તો કે હું તેજ ઓછું કરી નાખે, તમે જ કરી નાખો, લ્યો મારું તેજ ઓછું. સૂર્યનારાયણ કહે, હાથમાં રંદો લઈને વિશ્વકર્માએ આખું તેજ છોલી નાખ્યું છે. અને તેજ છોલી નાખ્યું પણ પગમાંથી તેજ છોલવાનું બાકી રહી ગયું. આ મત્સ્ય પુરાણની કથા છે. આજ સુધીમાં તમે સૂર્યનારાયણ ભગવાનનો એક પણ ફોટો એવો નહીં બતાવી શકો કે જે ફોટાની અંદર ભગવાન સૂર્યનારાયણ ભગવાનના પગ દોર્યા હોય. પગની અંદર તેજ છે. બે લોકોએ ચિત્ર દોર્યા સૂર્યનારાયણ ભગવાનના. એક અજંટા ઇલોરામાં મૂર્તિ છે જેમાં સૂર્યના પગ બતાવવામાં આવ્યા છે, અને એક કોઈ એક ચિત્રકાર છે જેણે સૂર્યના પગ દોર્યા. સૂર્યના જે પગ દોરે ને, એ રક્તપિત્તિઓથી એ કોઢવાળો થઈ જાય. એટલે કાં તો સૂર્યનું મસ્તક જ હશે, કાં તો પલોઠી વાળીને આગળ ઘોડા હશે, એવો જ ફોટો હશે. પગવાળો ફોટો નહીં હોય, કારણ કે પગનું તેજ છોલી શક્યા નહોતા વિશ્વકર્મા, ભૂલી ગયા હતા. ને એ તેજ એટલું છે કે તમે ને હું સહન ન કરી શકીએ. એટલે આખું જે તેજ છોલ્યું એનો સોળમો ભાગ, એ તેજનો સોળમો ભાગ જે ક્ષેત્રમાં પડ્યો ને, એ ક્ષેત્રનું નામ પડી ગયું પ્રભાસ. જે સૂર્યની સોળમી પ્રભા જે ક્ષેત્રમાં પડી એને પ્રભાસ કહેવામાં આવે છે. તેજસ ષોડશમ ભાગમ મંડલસ્ય જ અધારયત. એ સૂર્યનું તેજ આ પ્રભાસ ક્ષેત્રમાં પડ્યું, એટલે એની પ્રભા પડવાના કારણે પ્રભાસ થયું. એટલે મને એવું લાગે કે આ પ્રભાસ ક્ષેત્રમાં કૃષ્ણને પણ આવવું પડ્યું. એનું કારણ છે સૂર્ય અહીં આવ્યા, ચંદ્ર અહીં આવ્યા, તો કન્યાએ વિચાર્યું કે આ મોક્ષનું ધામ આ પ્રભાસ જ હોઈ શકે. મોક્ષનું ધામ પ્રભાસ જ છે. હું તો કહું કે મરવા જવું હોય તો કાશી બધાય જાય ને, એમ સમય આવશે, નોંધ કરજો, સોનાના ચોપડામાં નોંધ કરજો. એક દિવસ માણસ મરવા માટે પ્રભાસમાં ન આવે તો કહેજો, લોકોની લાઈન લાગશે પ્રભાસમાં આવવા માટે. એ દિવસોની બહુ વાર નથી, તમે ને હું હાજર હશું ત્યાં સુધી લોકો પ્રભાસમાં મરવા માટે આવશે. વિચારો, કૃષ્ણને આખી દુનિયામાં કોઈ એવું સ્થાન ન ગમ્યું કે એ પ્રભાસ આવીને એમણે પોતાનો અંતિમ પોતાનું શરીર ત્યાં છોડ્યું. આખા યાદવોને મોક્ષ ભગવાને અપાયો હોય તો ત્યાંથી અપાયો છે. અરે સૂર્યની પણ તેજ પડ્યું હોય તો ફક્ત ને ફક્ત પ્રભાસમાં પડ્યું. અને ચંદ્રને ક્ષય નામનો રોગ હતો. યાદવો બધા ચંદ્રવંશી છે. ચંદ્રમાંથી યદુની ઉત્પત્તિ થઈ, યદુનો વંશ ચંદ્રથી ચાલ્યો છે. એટલે ચંદ્રને જ્યાં મોક્ષ મેળ્યો, જ્યાં એની ટીબી દૂર થાય, તો અમારા બધાના ભવ રોગ પણ ત્યાં જ ટળશે. એટલે યાદવો બધા પ્રભાસમાં આવ્યા હતા, એટલે કૃષ્ણ બધાને પ્રભાસમાં લઈ આવ્યા. આ પ્રભાસની ભૂમિ જેવી છે કે પ્રભાસની ભૂમિ ઉપર હું છેલ્લા દિવસે તમને બતાવીશ કે પ્રભાસની ભૂમિનું મહત્વ શું છે. કૃષ્ણનો વિચાર હતો કે મારો દેહ, કૃષ્ણની ઈચ્છા હતી, કાં તો મારો દેહ વૃંદાવનમાં પડવો જોઈએ અને કાં તો મારો દેહ દ્વારિકામાં પડવો જોઈએ. એણે ઉદ્ધવને કહ્યું હતું, ઉદ્ધવ મારો દેહ પડે કાં તો એ વૃંદાવનમાં પડે અને કાં તો દ્વારિકામાં પડે, કદાચ મારો દેહ દ્વારિકામાં પડી જાય
કદાચ ને મારું શરીર દ્વારિકામાં પડી જાય તો ઉદ્ધવ મારા પંચ ભૌતિક શરીરને કોઈ લાકડાથી નહીં પણ મારી વૃંદાવનની ગાયોના છાણાથી બાળજે, મને વૃંદાવનથી ગાયોના છાણા લઈ આવી દેજે, મારે મારો પવિત્ર દેહ એ ગાયોના છાણામાં મારે અર્પિત કરવો છે. જેને વૃંદાવન દેહ છોડવો હતો, જેને દ્વારિકા દેહ છોડવો હતો, એ પ્રભાસ આવ્યા. એનો મતલબ વૃંદાવન એ દ્વારિકાથી પણ પ્રભાસ ક્ષેત્ર શ્રેષ્ઠ હશે, મોક્ષનું ધામ એ જ હશે. કદાચ બીજા તીર્થોમાં જવું હોય તો જાઓ, પણ મોક્ષ જોતો હોય તો જેમ કાશીમાં જવું પડે ને, એમ જો પરમાત્માના વૈકુંઠમાં જવું હોય તો એ અમારું પ્રભાસ છે. ભગવાન ત્યાંથી વૈકુંઠમાં ગયા છે. અને એવા તીર્થ ક્ષેત્રમાં 16મો ભાગ પડ્યો એટલે સૂર્યની ઉપાસના ત્યાં. મને કોઈ પ્રશ્ન પૂછ્યો તો તમારા આ વિસ્તારમાં કાઠિયાવાડમાં ગીરમાં નાઘેરમાં ઘેડમાં લોકો બધા રોટલો ખાય અને રાત્રે રીંગણાનું શાક ખાય છે. 12 મહિના 24 કલાક રીંગણાનું શાક અને બાજરાનો રોટલો જોઈએ. બાજરો જેવા તેવા માણસ પચાવી ન શકે. પીઝા ખાવાવાળાનું તો કામ જ નહીં. એ પીઝા ખાવાથી હોજરીઓ જેની એકદમ સિવાય ગઈ હોય એ અડધો રોટલો ન ખાય. એક રોટલો બસ અહીંના રોટલો, અહીંના લોકો 2-2 રોટલા ખાઈ જાય અને રીંગણાના શાક ખાય, આની હોજરી ફાટતી નથી. મેં કીધું સૂર્યની 16મી પ્રભા જ્યાં પડી હોય ને ત્યાં રોટલાની કાંકરાએ પચી જાય. આ એવી ભૂમિ છે જ્યાં કાંકરા પચી જાય, જ્યાં સૂર્યના 16મા ભાગની પ્રભા પડી હોય. અને એવા સૂર્યની આ પ્રભા ક્ષેત્રમાં એ પ્રભા પડી. અને પછી ભગવાન સૂર્ય કહે કે તમારા દીકરી ક્યાં છે? એ કે મેરુ પર્વતની ઉત્તર દિશામાં કુરુલોકમાં છે, જ્યાં ધનુષ આકારે નદી વહે છે તામસા, ત્યાં છે. એટલે સૂર્ય મનાવવા માટે ગયા. માતાજી ઘોડીના રૂપમાં હતા, એક પગ ઊંચો હતો, અને માતાજીને પ્રસન્ન કરવા માટે કે તમે ઘોડી બની ગયા. ખાલી તેજ સહન ન કરી શકે, હું તેજ ઓછું કરી નાખે. માતાજીને પ્રસન્ન કરવા માટે ભગવાન ઘોડો બન્યા. ભગવાન ઘોડો બનીને ત્યાં ઘોડો ખૂંદા, ટપાકા પડ્યા, અને ટપાકા પડતા એનો અવાજ આવતો હતો ખન્ના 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 ખન્ના. એમાંથી અપભ્રંશ થઈને રણના થયું. આ બધા અપભ્રંશ ઉપર જ ચાલે. આ કૃષ્ણનું અપભ્રંશ થઈને કરશન થયું, બાકી કરશન નામનો અર્થ જ ન હોય. અર્જુન નામનું અપભ્રંશ થઈને અર્જન નામ થયું. રાહબરીનું અપભ્રંશ થઈને રબારી થયું. એમ રમાનું અપભ્રંશ થઈ રમ્યાનું અપભ્રંશ થઈને રામી થયું. લક્ષ્મણનું અપભ્રંશ થઈને લખમણ થયું. પર્વતનું અપભ્રંશ થઈને પર્વત થયું. આ બધા અપભ્રંશના નામ છે. એમ ખન્નામાંથી રન્ના થયું, રન્નામાંથી રન્નાદે થયું, અને રન્નાદેમાંથી રાંદલ થયું. અને ત્યારથી મા ભગવતી પ્રસન્ન થયા કે દેવી ચાલો, તો કે હું એક જ શરતે આવું, તમારે છાયાને પણ રાખવી જ પડે હો, કે છાયાને પણ રાખીશ. આજે ત્યારથી લઈને સંજ્ઞા અને છાયા બેયના ફોટા રે. રાંદલ માતાજીના 2 લોટે હોય 4 લોટે હોય 6 લોટે હોય, એક સંજ્ઞા છે ને એક છાયા છે. માતાજી કે મારી આગળ કોઈ પૂજા કરે હું પ્રસન્ન નહીં થાવ, મારી આગળ કોઈ સેવા કરે પ્રસન્ન નહીં થાવ, જ્યાં સુધી ઘોડો બનીને કોઈ મારી આગળ નાચે નહીં ત્યાં સુધી હું રાજી નહીં થાવ. એટલે ત્યારથી ઘોડો ખૂંદવાની પદ્ધતિ આવી છે. છેલ્લે કોઈ ભૂવા ન હોય, કોઈ ભૂઈ ન હોય, ભલે માથે લોટો ન રાખે, પણ એકવાર ઊભા થઈને જો આમ ટાપકા પાડી દઈ ને રાંદલ માતાજી સામે તો પ્રસન્ન થઈ જાય. કચ્છમાં કચડો બારે માસ, કચ્છમાં રાંદલ માતાજી તેડે તો યજમાનને પણ 2 ટપકા તો પાડવા પડે, ત્યાં સુધી રાંદલ માતાજી પૂગે નહીં. અને આ ટપકા પાડવા એ એક પ્રકારનું સાયન્સ છે, દમની બીમારી થાય જ નહીં. તમે જમણો પગ વારંવાર પછાડો એટલે ડાબી નાક ચાલુ થઈ જાય, ડાબું નાક. જમણું અંગ દબાવો એટલે ડાબું નાક ચાલુ થઈ જાય, ડાબું અંગ દબાવો એટલે જમણું નાક ચાલુ થઈ જાય. એટલે બેનો ઘડીક જમણો પગ દબાવે એમાં અને ટાપકા પાડે, પછી ડાબો પગ લઈને ડાબા પગથી પછી ટાપકા પાડે. સૂર્યનાડી ચંદ્રનાડી સૂર્યનાડી ચંદ્રનાડી, એમાં ઓચિંતી સુષુમના નાડી ચાલુ થઈ જાય અને માતાજી સાથે એકાકાર થઈ જવાય. માતાજી સાથે પ્રસન્ન, માતાજીને રાજી કરવા માટે સૂર્ય ઘોડો ખૂંદા. એટલે ત્યારથી આપણે પણ ખૂંદતા આવીએ છીએ. એ એક પ્રકારની માતાજીની ઉપાસના છે.
વશિષ્ઠજીએ સંકલ્પ મુકાયો કે પુત્ર માટે શ્રાદ્ધદેવ મનુ કહે સંકલ્પ કરો, અને જેવો સંકલ્પ છોડાયો શ્રદ્ધાદેવીને આવીને કહ્યું કે મારે પુત્ર નહીં, મારે પુત્રી જોઈએ. અને એ પુત્રી માટે બ્રાહ્મણોએ પુત્રીના મંત્ર બોલ્યા, એક ચરુ બનાવ્યો, એક ખીરનો પાત્ર બનાવ્યું, અને ખીરનું પાત્ર જ્યારે શ્રાદ્ધદેવ મનુને આપ્યું, શ્રાદ્ધદેવ મનુએ શ્રદ્ધાદેવીને આપ્યું, અને એનાથી 9 માસ થયા અને સંતાન રહ્યું, દીકરી થઈ. દીકરીનું નામ ઈલા પડ્યું, અને આ ઈલા નામની દીકરીનો જન્મ થયો ત્યારે શ્રાદ્ધદેવ મનુ કહે બ્રાહ્મણો ખોટા છે, વશિષ્ઠજી મેં તો પુત્રનો સંકલ્પ મુકાયો હતો, દીકરી કેમ આવી? અને દીકરી કેમ આવી ત્યારે કહ્યું કે તમારી પત્નીએ આગ્રહ કર્યો, તમે દીકરીના મંત્ર બોલ્યા. કહ્યું કે હવે મંત્રો બોલીને પાછો દીકરો બનાવી દો, અને પાછો દીકરો બનાવ્યો, ઈલામાંથી સુદ્યુમ્ન નામનો દીકરો બન્યો. પણ ભગવાને જે ધાર્યું હોય થાય, સુદ્યુમ્ન નામનો પુત્ર બન્યો. પણ એક દિવસ યુવાન થયો, ઘોડો લઈને જંગલમાં ગયો અને અંબિકાના વનમાં ગયો, તો ઘોડો ઘોડી બની ગયો અને પોતે પાછો સ્ત્રી બની ગયો, ઈલા બની ગયો. એ અંબિકાનું વન હતું જ્યાં પાર્વતી વિચરણ કરતા હતા, અને ઋષિઓ નીકળ્યા, માતાજીનું વસ્ત્ર નીચે પડી ગયું, માતાજી શરમાઈ ગયા. ભોળાનાથને કહો કે આ વનમાં કોઈ આવવું જ ન જોઈએ. ભોળાનાથ કે ભાઈ મનુષ્યો છે તો આવે, પણ કે નહીં કોઈ આવવું જ ન જોઈએ. ત્યારે ભગવાને રાજી કરવા માટે કહ્યું કે જે પણ આવશે એ સ્ત્રી બની જશે. એ સુદ્યુમ્ન નામનો પુરુષ ઈલા નામની સ્ત્રી બની ગયો પાછો, અને ઈલા નામની સ્ત્રીથી આગળ જે સંસાર ચાલ્યો એને ચંદ્રવંશ કહેવામાં આવે. પણ અહીં ચંદ્રવંશની વાત નથી, અહીં સૂર્યવંશની વાત કરવાની છે. એટલે એ સૂર્યવંશમાં સીધા પહોંચી જઈએ આપણે, શ્રાદ્ધદેવ મનુ અને શ્રદ્ધાદેવી.
આ બંને ફરી યજ્ઞ કર્યા ને એનાથી ફરી 10 પુત્રો ઉત્પન્ન થયા. એમાં ઇક્ષ્વાકુ, નૃગ, દૃષ્ટ, કુરૂપ, નભગ, એમાં એક દીકરો તો એવો થયો કે જેણે આખી જીવન ગાયોની સેવા કરી પણ એક ગાયને મારવા માટે, બચાવવા માટે ગયો, સિંહને મારવા માટે ગયો અને ગાય છટકી ગઈ અને સિંહના ગળાની જગ્યાએ ગાયના ગળામાં લાગ્યું અને ગાય મરી ગઈ. વશિષ્ઠએ શ્રાપ આપ્યો કે તે ગાયને મારી છે, જ્યાં શુદ્ર થઈને જંગલમાં ફરતો રહે. આખી જિંદગી ગુરુની આજ્ઞા શિરો ઉપર માન્ય રાખી જંગલમાં ફરતો રહ્યો, દાવાનળમાં બળીને ભસ્મ થયો, બાકી જંગલ ન છોડ્યું. બીજો દીકરો હતો એ શરિયાતી હતો અને શરિયાતી તો વેદોનો જ્ઞાતા હતો અને એની દીકરી હતી સુકન્યા. દીકરીથી બાપ ક્યારેક ક્યારેક ઓળખાણો. ઘણા બધા એવો પાત્રો છે કે ક્યારેક ક્યારેક દીકરીઓના કાયવા કાર્યો હોય કે દીકરીના કાર્યોથી બાપની ઓળખ થતી હોય અને દીકરીના કાર્યથી એટલે સુકન્યાથી એના બાપની ઓળખ થઈ. સુકન્યા જેના બધા કાર્યો સુવ્યવસ્થિત હોય, જેના બધા કાર્યો સુગંધિત હોય, જેના બધા કાર્યો સુવાસવાળા હોય એવી સુકન્યા જંગલમાં પિતાજી સાથે ગઈ અને જંગલમાં એક રાફડાને જોયો. વલ્મિકા રંધ્રે દદૃશે ખદ્યોતે ઇવ જ્યોતિષી. એણે એક રાફડામાં બે જ્યોતિને જોઈ અને એ હાથમાં સુયા લઈ બાવળના સુયા દ્વારા કાઢવા ગયા તો એમાંથી રુધિર બહાર નીકળ્યું લોહી. કોઈને આ વાત જણાવશો નહીં, બધા આવતા રહ્યા પણ આવતા રહ્યા તમામ સૈનિકોના મળમૂત્ર બંધ થઈ ગયા. આ તો ભાઈ પ્રકૃતિનો દોષ, તમે છટકીને ક્યાં જાઓ પ્રકૃતિના દોષમાંથી? તમે જેવું પ્રકૃતિને આપો પ્રકૃતિ તમને એવું આપવાની છે. ચોખ્ખો હિસાબ છે. આમ રાડ પાડીને બોલો અત્યારે જો મારો પડઘો સંભળાય છે, અહીંયાથી બોલું કે તમારું સર્વનાશ થાય, તારું સર્વનાશ જાય તો સામેથી પડઘો પડે, તારું સર્વનાશ જાય આ પ્રકૃતિ સામે આપે. તમે બોલો કે તારું કલ્યાણ થાય તો સામેથી અવાજ આવે તારું કલ્યાણ થાય. પ્રકૃતિને તમે જેવું આપો એવું પ્રકૃતિ તમને આપશે. પ્રકૃતિ સાથે છેડછાડી થશે એટલે પ્રકૃતિ એનો દોષ તમને આપશે જ. મારે અત્યારે સમય અભાવ છે, બાકી પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીએ એના ભાવગીતમાં પ્રકૃતિ પાસે વંદના વ્યક્ત કરી છે આધુનિક ઋષિએ. આ ઘટા બનાવી શા માટે, હું પ્રકૃતિને પૂછું છું, આ પ્રીત વહાવી શા માટે? વન ઉપન ઉપવન વહેતા ઝરણા, મંદ સમીર ને માદક ફૂલડા. તે પરમાત્મા આ બધું બનાવ્યું છે, આયરન, કોપરન, ડીઝલ, પેટ્રોલ બધું તારામાંથી કાઢી લીધું પ્રકૃતિમાંથી. પ્રકૃતિમાંથી બધું લઈએ છીએ પણ પ્રકૃતિને આપણે શું આપીએ છીએ? પ્રકૃતિની સાચી પૂજા કરવી તો માણસે એના જીવનમાં એક વૃક્ષ વાવવું જોઈએ. તમે પ્રકૃતિ પાસેથી એટલી ઓક્સિજન મફતમાં લઉં તો કમસે કમ એક વૃક્ષ વાવવું જોઈએ. હું તો એમ કહું કે એક પ્રથા બદલાવી જોઈએ. તમે તમારા પૂર્વજોના અસ્થિ વિસર્જન કરવા માટે હરિદ્વાર જાઓ એ ચોક્કસ છે. અર્ધા અસ્થિ હરિદ્વાર લઈને જાઓ પણ એક બે ફૂલ હોય નહીં તમારા પૂર્વજોના હાડકા ફૂલ કે એના અસ્થિ એ ગામના પાદરમાં 1.5 ફૂટ ખાટો કે 6 ફૂટ ખાડો ખોદો, એની નીચે એ અસ્થિ પધરાવો અને એના ઉપર એક વૃક્ષ વાવી દો, વડલો, પીપળો, અને યાદી રાખો કે આ મારા પૂર્વજોની યાદી છે. જ્યારે એ વડલાને જોઉં ત્યારે યાદ આવે કે મારા પૂર્વજોના અસ્થિ એના નીચે છે. તમે એને પાણી પીવડાવો, એને મોટો કરો અને વડલો જ્યારે મોટો થાય એની નીચે નાના છોકરા બેસી અને વાંચતા હોય ને ત્યારે એ વાંચતા હોય એનું પુણ્ય તમારા વડીલોને મળશે. એ જેના અસ્થિ હશે એને સ્વર્ગ પાકું જ થઈ જાય. આવું થવું જોઈએ. ગામના પાદરમાં આવતા બે બાજુ વડલા હોવા જોઈએ, બે બાજુ પીપર હોવી જોઈએ. કેવું ગામ લાગે, નિરોગી ગામ રે. મેં કહ્યું ને, પૂર્વ દિશામાં પીપળો હોય, પશ્ચિમ દિશામાં વડલો હોય, ઉત્તર દિશાની અંદર બીલી હોય અને દક્ષિણ દિશામાં આસો પાલવ હોય, ગામમાં એક બીમારી ન આવે. આ વ્યવસ્થા છે. એટલે અહીંયા પ્રકૃતિ સાથેની છેડછાડતી કરી એટલે ખબર પડી ગઈ કે વાસ્તવિકમાં પ્રકૃતિ સાથે કંઈક છેડા થયા છે. પિતાજીએ પૂછ્યું, સાચું બોલો શું થયું? ત્યારે આણે જણાવી દીધું કે બીજું કંઈ નથી, અમે પ્રકૃતિ સાથેનો થોડીક છેડછાડી કરી. અમે રાફડો ખોદવા ગયા તો આંખમાં આ લોહી નીકળ્યા છે. એ રાફડાને પાછો ખોદાયો ગયા તો એક ઋષિ નીકળ્યા, ચ્યવન ઋષિ. વૃદ્ધ ઉંમર હતી, આંખમાંથી લોહી નીકળતા હતા. કહ્યું કે મારા સૈનિકો આપતો જાઓ તમારી સેવામાં. કહ્યું કે હવે તો વૃદ્ધ થયો અને સૈનિકો અને સેવકો તો પૈસાવાળા હોય. તારી દીકરીએ ગુનો કર્યો હોય તો તારી દીકરી પરણાવી જા, મારી પત્ની હોય તો પત્ની સેવા કરી શકે એવા સેવક સેવા ન કરી શકે. એક યુવાન દીકરી સુકન્યા તૈયાર થઈ ગઈ મારા કારણે મારા રાજ્યને ન ભોગવવું પડે. પોતાને પોતાના જીવનનો ત્યાગ આપ્યો, વૃદ્ધ અને આંધળા માણસની સેવા કરવા રોકાઈ ગયા. અશ્વિની કુમારો આવ્યા, એણે એક સોમવલ્લીનો રસ પીવડાવ્યો અને યુવાન બનાવી દીધા. ચ્યવન ઋષિની આંખો પણ પાછી આવી ગઈ. અશ્વિની કુમારોને યજ્ઞમાં આહુતિ આપવાનો અધિકાર પણ અપાયો ચ્યવન ઋષિએ. યુવાન ચ્યવન ઋષિ પાસે એની પત્ની બેઠી હતી
સુકન્યાને એના પિતા શરિયાથી આવ્યા કે તું તારા પતિને છોડીને યુવાન સાથે બેઠી છો, એ કે આ જ તમારા પતિ છે, યુવાન થઈ ગયા ને આંખો આવી ગઈ. આખી વાત કરી. એ સોમવલ્લીના રસના રસો હતો, સોમવલ્લીના પાનનો રસ પીધો એટલે યુવાન બને ને આંખ આવી જાય. એ સોમવલ્લી એટલે અત્યારે આપણે દારૂ ને સોમવલ્લી કહીએ, તો સોમપાન કરે. સોમપાન એટલે સોમવલ્લીને ઘૂંટવામાં આવે મંત્રો સાથે યજ્ઞમાં, એને સોમવલ્લી કહેવાય. એ સોમવલ્લીનું નામ કંઈ દારૂ સાથે ન જોડાય. અને બીજા નંબરની વાત, આ ચ્યવનપ્રાસ, ચ્યવનપ્રાસ ઉપર બધા ચ્યવનપ્રાસ બનાવી નામ કમાઈ જાય, ચ્યવનપ્રાસ ખાવાથી યુવાન ન થવાય, સોમવલ્લીના પાનનો રસ પીવાથી યુવાન થવાય. આ રીતે આ શરિયાતીના ત્રણ પુત્રો હતા. એમાં સૌથી મોટો પુત્ર હતો ઉત્તાન બરહી, બીજા નંબરનો પુત્ર હતો આનર્ત, અને ત્રીજા નંબરનો પુત્ર હતો ભૂરીસેન. આ ભૂરીસેન જે હતો એ સૌથી નાનો, આનર્ત વચલો, અને સૌથી મોટો ઉત્તાન બરહી. ઉત્તાન બરહીને ગાદી મળી, મોટા દીકરાને ગાદી મળે, ગાદી મળે એટલે પાવર આવે. આ ઉત્તાન બરહી ને પાવર આવ્યો, ને આનું તો એક જ કામ હતું આનર્તનું, સતત ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય જપતો. અને કહ્યું કે તારે બહુ જપ કરવા હોય તો અહીં ન રહેવું. જ્યારે તમે જપ કરવા માટે બેસો, પૂજા કરવા માટે બેસો, અધ્યાત્મના માર્ગ ઉપર જાઓ ને, ત્યારે પહેલો વહેલો તમારો દુશ્મન તમારા સગા બને, તમારા ભાઈ બને, કાકા બને, સાસુ બને, વહુ બને, દેરાણી બને, જેઠાણી બને, એને જ ન ગમે નજીકના લોકોને કે આ પ્રગતિ કેમ કરી ગયો. જ્ઞાતિશ્ચેદ અનલે નકિમ યદિ સુરત દિવ્યોષધે કિમ ફલમ. સૌથી પહેલી જો તમારો કોઈ વિરોધ કરતા હોય, તમારા નજીકના લોકો જ વિરોધ કરે, તમારી જ્ઞાતિ તમને બાળવાવાળી હોય, તમારા કુટુંબી તમને બાળવાવાળા હોય, નજીકના લોકો વધારે બાળે. અને ઈતળ હોય ને એ જ ગાયનું લોહી સૌથી વધારે પીતી હોય, રેતી હોય એની બાજુમાં એના દૂધના આછળ પાછળ રેતી, પણ એ સૌથી વધારે લોહી એ જ પીતી હોય. એટલે આ નજીકના લોકોએ ઉત્તાન બરહીએ કહ્યું કે નીકળી જા, બહુ ભગવાનનું ભજન કરવું હોય તો ધક્કો મારીને કાઢી મૂકું. આનંદ કે હું જાઉં તો ક્યાં જાઉં, બધામાં તારું રાજ્ય છે આખી પૃથ્વી ઉપર. છેલ્લે કંટાળીને સમુદ્રમાં ચાલતો થઈ ગયો, અને સમુદ્રમાં બે હાથ ઊંચા કરી નાભી સુધી ઊભા રહી અને કહ્યું કે ભગવાન, હવે તો રહેવાનું સ્થાન પૃથ્વી નથી મારું, સમુદ્ર જ મારું સ્થાન છે રહેવા માટે. અને એ રહેવા માટે એણે બે હાથ ઊંચા કરી અને સતત ભગવાન નારાયણની પ્રાર્થના કરી છે. અનર્થને કહ્યું, જે જોતું હોય માર્ગ, કે પ્રભુ તારું ભજન થઈ શકે એવી કોઈ ભૂમિ આપ જ્યાં હું રહી શકું. ભગવાને વૈકુંઠમાંથી ટુકડો ફેંક્યો સમુદ્ર વચ્ચે, જ્યાં આની ઉપર રહેજે. અને એ સમુદ્રની અંદર જે ટુકડો પધરાવ્યો એની ઉપર આ આનર્તે તપ કર્યું, અને એ પ્રદેશનું નામ પડી ગયું આનર્ત પ્રદેશ. આનર્તનો દીકરો થયો રેવત, કકુદમી રેવત. એણે તપ કર્યું, આખી ભૂમિ ઉપર કુશ ઉગી ગયો.